मैं गाऊं हालेलुया मेरे शत्रुओं के सामने, मैं गाऊं हालेलुया शंका की शोर से परे, उबरे मृत्यु तुहारे मेरा राजा जीवित है, मैं गाऊं हालेलुया मेरे हर एक कण कण से, मैं गाऊं हालेलुया अंधेरा सारा दूर हटे, मैं गाऊं हालेलुया रहस्यों के बीच में, मैं गाऊं तेरा मुझ पे जोर नहीं, मैं गाऊंगा तूफान के बीच में ऊंचा और ऊंचा मेरी स्तुति की ललकार, राख के ढेर से आशा उभरे मृत्यु तुहारे मेरा राजा जीवित है, तूफान के बीच में ऊंचा और ऊंचा मेरी स्तुति की ललकार, राख के ढेर से आशा उभरे मृत्यु तुहारे मेरा राजा जीवित है, ऊंचा उठाए जय गीत गाए, ऊंचा उठाए जय गीत गाए, ऊंचा उठाए शंका की शोर से परे, ऊंचा उठाए मेरा हथियार है जय गीत गाए, स्वर मेरे लिए लड़े ऊंचा उठाए के बीच में ऊंचा और ऊंचा मेरी स्तुति की ललकार, राख के ढेर से आशा उभरे मृत्यु तुहारे मेरा राजा जीवित है, मैं गाऊंगा तूफान के बीच में ऊंचा और ऊंचा मेरी स्तुति की ललकार, राख के ढेर से आशा उभरे मृत्यु तुहारे मेरा राजा जीवित है।
वो नाम जो सब नामों के ऊपर है। आपने मृत्यु पर जयवत होकर उसके डंक को हमेशा के लिए तोड़ दिया। प्रभु, स्वर्ग के नीचे और पृथ्वी के ऊपर केवल एक ही नाम दिया गया है, जिस नाम से मुर्दे जी उठते हैं, सूखी हड्डियों में जान भर जाती है, राख की जैसी अवस्था में भी अपरंपार आशा को भरता है। प्रभु, अपने शत्रुओं के सामने, हमारी परिस्थितियों के बीच में, हर शक और सवालों के ऊपर हम आपके नाम को ऊंचा उठाएंगे, क्योंकि सारी स्वर्गीय सेना हमारे लिए लड़ती है। और हम जानते हैं कि जो हमारे अंदर है वो उससे बढ़कर है जो इस संसार में है, क्योंकि इन सब बातों में उसके द्वारा जिसने हमसे प्रेम किया हम जीवन से बढ़कर हैं। यीशु मसीह के नाम से आमीन।
गुड इवनिंग प्रभु येशु ख्रिस्त नाम में हूँ आप सर्व नो आवकार करू छु हलाव अने प्रेमी सलाम पाठवु छु गुजरात डायोसिस ने आखी टीम मार्फते ऑनलाइन टेक्निकल टीम मार्फते मने जे तक आपवामां आवी छे एना माटे हूँ ईश्वर पिता नो अने टेक्निकल टीम नो हूँ आभार मानु छु। आओ हलाव आपणे शास्त्र पाठ वांचन में जाइए। आजनो जे शास्त्र भाग छे ते नवा करारमांथी मत्थीनी लखेली सुवार्ता तेनो पांचमो अध्याय अने तेनो छठ्ठू वचन लेवामां आव्युं छे। मत्थी पांच अने छठ्ठू वचन ते आ प्रमाणे लखवामां आव्युं छे, जेओने न्यायपणानी भूख तथा तरस छे तेओने धन्य छे केम के तेओ धराशे। हूँ फरीवार वांचीश, मत्थी पांच अने छ, जेओने न्यायपणानी भूख तथा तरस छे तेओने धन्य छे केम के तेओ धराशे। आओ हलाओ आपणे प्रार्थना करिए अने पछी प्रभुना वचनोना मननमां जईशुं। प्रार्थना करिए। हे परात्पर सर्वसमर्थ अमारा स्वामी, तमारा चरणोमां तमारा बाळको तरीके अमे नम्या छे। तमारी पासेथी शीखवाने माटे तमे अमने जे कहेवा मांगो छो, तमे अमने परमेश्वर पिता जे चेतवा मांगो छो ते शीखवाने माटे अमे तमारी पासे आवीए छे। परमेश्वर पिता अमे तमारा पवित्र आत्मानुं भरपूरीपणुं अमे मांगी लईए छे। प्रभु पवित्र आत्मा देव, वचनो तमारा छे, એ વચનો સમજવાને માટે તમે અમને મદદ કરો કે જેથી પરમેશ્વર પિતા એ વચનો પ્રમાણે અમે જીવીને તમારો મહિમા કરનાર, તમારી સાક્ષી ફેલાવનાર અને તમને પસંદ પડે એવું જીવન જીવનાર તમારા બાળકો બનીએ એવી કૃપા થવા દેજો। માન મહિમા ગૌરવ તમને આપતા પ્રાર્થના પ્રભુ યેશુ ખ્રિસ્તના નામમાં માંગુ છું, આમેન આમેન। વાલાઓ, આજનો જે મેં મારો વિષય રાખ્યો છે તે વિષયનું નામ છે સૌથી મોટી સફળતા અથવા સર્વોત્તમ સિદ્ધિ। આપણે કોને જીવનની સૌથી મોટી સફળતા કહીએ? બાલાઓ, જ્યારે આપણે જીવન જીવીએ છીએ જગતમાં ત્યારે જીવનને લગતા અને જીવનને લગતા આપણી પાસે ઘણા બધા માપદંડો હોય છે, ધારાધોરણો હોય છે। દાખલા તરીકે સફળતા વિશે હું વાત કરી રહ્યો છું। દાખલા તરીકે જો મારી પાસે આટલા પૈસા હોય તો હું સફળ ગણાવું, જો સમાજમાં મારું આવું માન હોય તો હું સફળ ગણાવું, મને જો આ જગ્યા મળી જાય તો હું સફળ ગણાવું, મેં જે નક્કી કર્યું છે કે આ જગ્યાએ મારે પહોંચવું છે, મારા કંપનીના સ્તરે અથવા નોકરીના સ્તરે મારે ડૉક્ટર બનવું છે, એન્જિનિયર બનવું છે, મારે આઈએસ આઈપીએસ બનવું છે, અને જો હું બની જાઉં તો હું પોતાની જાતને સફળ ગણું। મતલબ કે આપણી સફળતાના માપદંડ એ પ્રમાણે છે કે મારી પાસે સારામાં સારું ઘર હોય, મારી પાસે સમાજમાં માન હોય, મારી પાસે નાણાં હોય, મને સમાજમાં માન મળતું હોય અને તંદુરસ્ત શરીર હોય અને બધું હું ઈચ્છું તે કરી શકું, તેને આપણે સફળતા કહીએ છીએ, એને આપણે સફળ જીવન કહીએ છીએ। પણ બાઇબલ કોને સૌથી મોટી સફળતા ગણે છે? બાઇબલ પ્રમાણે મનુષ્ય જીવનની સૌથી મોટી સફળતા શું, સૌથી મોટી સિદ્ધિ શું, તે વિશે આજે આપણે શીખવાના છે। અને પ્રભુ યેશુ ખ્રિસ્તનું જે શિક્ષણ છે માથી પહાડ પરના ભાષણમાં, તેની ધન્યતાઓમાંથી જે ધન્યતા આપવામાં આવી છે તેમાંની માથી પાંચ અને છ જે આપણે વાંચ્યું છે તેના પર આપણે શીખવાના છે કે સૌથી મોટી જે બાઇબલમાં વિશ્વાસ કરે છે, જે પ્રભુ યેશુ ખ્રિસ્ત પર વિશ્વાસ કરે છે, જે ખ્રિસ્તના હોવાનો દાવો કરે છે, તો સૌથી મોટી સફળતા શું? પ્રભુ યેશુ ખ્રિસ્ત કહે છે કે જેઓને ન્યાયપણાની ભૂખ તથા તરસ છે તેઓને ધન્ય છે કેમ કે તેઓ ધરાશે। વાલાઓ, ગૌતમ બુદ્ધજી બુદ્ધ ધર્મના સ્થાપક તે આ પ્રમાણે કહે છે કે જો તમને કશાની ભૂખ ના હોય, તમને ભૂખ મતલબ કે ભૂખને અહીંયા ઈચ્છા સાથે સાંકળવામાં આવી છે, જો તમને કશાની ઈચ્છા ના હોય તો એ તમારું નિર્માણ થયેલું ગણાય, એટલે તમે નિર્માણ પામેલા એવું ગણાય। નિર્માણ એટલે કે તમે તારણ પામેલા ગણાય, તમે ઈચ્છાને ત્યાગી દો તો તમે નિર્માણ પામેલા ગણાવ। દાખલા તરીકે તમને સુખની ઈચ્છા ના હોય અથવા દુઃખની ઈચ્છા ના હોય, તમને સફળતાની પણ ઈચ્છા ના હોય, નિષ્ફળતાની પણ ના ઈચ્છા હોય, પણ તમે તમારા જીવનના એવા સ્ટેજ પર, એવા મુકામ પર તમે પહોંચી જાઓ કે ઈચ્છાઓ એ તમને પ્રભાવિત કરી શકે નહીં, નિર્મોહી હોવું એ ગૌતમ બુદ્ધજી શીખવાડી રહ્યા છે। ને આમ કશાની જો ભૂખ ના હોય તો એ કશાની ભૂખ ના હોય તો એ તમારું નિર્વાણ છે, તમે તારણ પામેલા, તમે મુક્તિ પામેલા, ને એ બુદ્ધજી એવું શિક્ષણ આપે છે। આપણે આસપાસના બીજા ધર્મો છે તે પણ એવું કહેવામાં આવે છે કે કોઈ પણ જાતની મોહ માયા રાખવાની નહીં। સંસાર છે, સંસાર તો મોહ માયા છે, એની મોહ, એનો મોહ, મોહ એટલે કે ભૂખ, મોહ એટલે કે ઈચ્છા એ રાખવાની નહીં। પણ પ્રભુ યેશુ ખ્રિસ્ત
આપણને એક મોહ રાખવાનો કહે છે, એક ઈચ્છા રાખવાની કહે છે, એક ભૂખ રાખવાની કહે છે. બાઇબલમાં એક ભૂખ રાખવાની કહેવામાં આવી છે બાળકો, અને તે છે ઈશ્વરની ભૂખ, ઈશ્વરની ભૂખ. આમ દુનિયાની બાબતોની ભૂખ નહીં, પણ ઈશ્વરની ભૂખ હોવી એ માનવીય જીવનની સફળતા છે. અહીંયા પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ પહાડ પરનું ભાષણમાં કહી રહ્યા છે. હવે પ્રભુ ઈસુ ખ્રિસ્ત જ્યારે આ પોતાનું ભાષણ આપી રહ્યા છે ત્યારે આપણે જાણીએ છીએ તેઓ પહાડ પર છે, હજારો લોકો તેમને સાંભળવાને માટે આવી રહ્યા છે. વાલાઓ તમે આ સમય જુઓ ઇઝરાયલનો, પ્રભુ ઈસુ ખ્રિસ્તનો સમય, તો ઇઝરાયલી લોકો એ ગુલામગીરીમાં હતા, રોમનોના ગુલામીમાં હતા. અને લોકો તમે જુઓ તો ઇઝરાયલી પ્રજાએ સૌથી વધારે એક જાતનું કહેવાય ને દુઃખ દર્દ પામેલી, સતાવણી પામેલી પ્રજા હતી, કે જેણે બહુ દુઃખ જોયું હતું બીજા લોકો દ્વારા. અને આમ એક જાતના તેઓ શોષણનો ભોગ પોતાના દેશમાં કરી રહ્યા હતા. અને તેથી તમે જુઓ તો અત્યારે રોમનો તેમના પર રાજ કરી રહ્યા હતા પ્રભુ ઈસુ ખ્રિસ્તના સમયમાં, પણ એના પહેલાં ગ્રીક લોકોએ તેમના પર રાજ કર્યું, અને પછી બાબિલના લોકોએ રાજ કર્યું, આસુરના લોકોએ રાજ કર્યું, મિસરના લોકોએ રાજ કર્યું. તો આમ એ સતાવણીમાંથી પસાર થનારી પ્રજા હતી, ને હંમેશા એક મસીહાની રાહ જોતી હતી. અને એ લોકો બહુ દ્રઢતાથી એ માનતા હતા કે મસીહા અમને આવશે અને તે અમને છોડાવશે અને અમને આબાદાનીના દિવસો આપશે. પણ અહીંયા પ્રભુ ઈસુ ખ્રિસ્ત આવ્યા છે કે જે સાચો મસીહા છે. હવે તે મસીહા તેમની જે ભૂખ છે, જેમની જે નજર છે તે પૃથ્વી પરની બાબતો પરથી અને પોતાના પરથી હટાવીને એ સ્વર્ગ તરફ પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ વાળે છે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત કહે છે કે ભાઈ તમારું જીવન ભલે અત્યારે દુઃખમાંથી પસાર થઈ રહ્યું છે, પણ તમે તેના તરફ ના જુઓ, તમને ઈશ્વર તરફ તમારું મન રાખો, કેમ કે તમારા ઈશ્વરને તમારી પડેલી છે. તમારો પ્રભુ જાણે છે તમે કેવા દુઃખમાંથી પસાર થઈ રહ્યા છો, ને એટલા જ માટે પ્રભુ ઈસુ ખ્રિસ્ત કહે છે કે હું આવ્યો છું અને હું ઈશ્વરને લઈને આવ્યો છું. કોને લઈને આવ્યો છું? હું ખુદ ઈશ્વરની ભેટ લઈને આવ્યો છું. હું ફક્ત તમને સફળતા આપવા માટે આવ્યો નથી, તમને ફક્ત આજુબાજુની પ્રજાથી શાંતિ આપવા માટે આવ્યો નથી, આબાદાની આપવા માટે આવ્યો નથી, હું આટલી નાની બાબતો માટે આવ્યો નથી, હું સુખ સગવડ આપવા આવ્યો નથી, પણ હું તો જેણે જગત અને આકાશ અને પૃથ્વી બનાવી છે તે ઈશ્વર, કે જે તમારે આપણી પાપના કારણે આપણા માટે જે ખાઈ પડેલી તે ઈશ્વરને લઈને આવે છે. એટલે પ્રભુ ઈસુ ખ્રિસ્ત કહે છે કે જેઓને ઈશ્વરની ભૂખ છે, જેઓને ન્યાયપણાની ભૂખ તથા તરસ છે, તેઓને ધન્ય છે. આમ પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ સતાવણી પરથી, એ પોતાની જાત પરથી ધ્યાન હટાવીને પ્રભુ ઈસુ ખ્રિસ્ત એમનું ધ્યાન સ્વર્ગ તરફ ફેરવે છે, એમનું ધ્યાન એ ઈશ્વર તરફ એ પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ ફેરવે છે. વાલાઓ આપણે જાણીએ છીએ જ્યારે પાપે જગતમાં પ્રવેશ કર્યો આદમ અને હવાના સમયમાં, ત્યારે પાપના કારણે એ પાપની ગંભીરતા આપણે ઘણી બધી વાર સમજતા નથી વાલાઓ, પણ પાપે બહુ ગંભીર અસર આ જગત પર ઉપજાવી, કેમ કે પાપ એ ઈશ્વરની વિરુદ્ધતા દર્શાવે છે, ઈશ્વરને પોતાના સ્થાનથી એ ખસેડી દે છે. અને આમ એ પાપને ઈશ્વર ખૂબ જ નફરત કરે છે. એ પાપના ઘણા બધા પરિણામોમાં એક પરિણામને આપણે બહુ બધો નજરઅંદાજ કરીએ છીએ. આપણે ઘણી બધી વાર કહીએ છીએ કે પાપના કારણે એ બીમારીઓ આવી, પાપના કારણે એ મૃત્યુ આવ્યું, પાપના કારણે એ દરેક પ્રકારની બધીઓ આવી, દરેક પ્રકારના યુદ્ધો આવ્યા. આ બધું તો આવ્યું જ વાલાઓ, આ પાપનું પરિણામ હતું જ, પણ વાલાઓ પાપનું એક બહુ ભયંકર પરિણામ પણ આવ્યું. તેને આપણે તે પરિણામ તરફ આપણે ઘણી બધી વાર આંખ આડા કાન કરીએ છીએ, અને તે છે મનુષ્ય જાત એ ઈશ્વરથી સંતાઈ ગયો. તમે જુઓ તો આદમ અને હવા ઈશ્વરને મળવાને માટે આતુર રહેતા હતા, ને જે ભાષામાં બાઇબલ લખાયું છે મુસાએ, અને પછી જે હિબ્રુ જે આપણા વડવાઓ છે તેમણે એમના જે એ સમયનું જે સાહિત્ય કહેવાય, સાહિત્યની ભાષા કહેવાય, તેમાં જે બાઇબલ લખ્યું છે તેમાં એવું લખ્યું છે કે ઈશ્વર તેમને મળવાને માટે આવતા, ઠંડા પહોરમાં મળવાને માટે આવતા. એટલે મતલબ કે જે મનુષ્ય જાત આદમ અને હવા બનાવી હતી એ આદમ અને હવાને ઈશ્વરને મળવાની ઇંતેજારી રહેતી હતી. અમારો પ્રભુ આવે પ્રભુને તો ઇંતેજારી રહેતી હતી, પણ આદમ અને હવાને પણ ઈશ્વરને મળવાની ઇંતેજારી રહેતી હતી. પણ જેવું પાપ કર્યું તેવું આપણે જાણીએ છીએ કે આદમ અને હવા સંતાઈ ગયા, અને ઈશ્વર પછી હાથ મારે છે. ઈશ્વરને ખબર જ છે કે આદમે પાપ કર્યું છે, અને પછી કહે છે કે આદમ તું ક્યાં છે, તું ક્યાં છે. અને પછી એ આદમ કે જે ઈશ્વરને માટે આતુર હતો, હવે તે ઈશ્વરથી સંતાય છે. મતલબ કે ઈશ્વરની માટે જે ઈચ્છા હતી, હવે ઈશ્વરની ઈચ્છા એણે એ ગુમાવી દીધી હતી. તો પાપનું જે બહુ ભયંકર પરિણામ આવ્યું તે
ઈશ્વરની ભૂગ, ઈશ્વરની ઈચ્છા, એટલે કે ઈશ્વરને જ એ આપણાથી એ દૂર કરી દેવામાં આવ્યા, એ આપણાથી દૂર કરી દેવામાં આવ્યા. અને પછી પાપના કારણે આપણે જોયું છે આદમના બંને દીકરાઓ ઝઘડ્યા, એકે એકનું કાઈને હાબેલનું ખૂન કર્યું, અને પછી હું એ દારૂ પીને એ નગ્ન અવસ્થામાં પડી રહ્યો. પછી આપણે લોથના સમયમાં જોઈએ છે એ વ્યભિચારના પાપો આપણે જોઈએ છે. આમ પાપના એ ઘણા બધા પરિણામોમાં આવ્યા, અને તેમાંથી આ મોટું ભયંકર પરિણામ કે ઈશ્વરની ભૂખ એ મનુષ્ય જાતે એ ગુમાવી દીધી, એ મનુષ્ય જાતે એ ગુમાવી દીધી. અને આમ ઈશ્વરની ભૂખ તો આપણે ગુમાવી છે, પણ સાથે એ સમજણ પણ ગુમાવી દીધી. હા વાલા, આપણે સમજણ ગુમાવી દીધી. આપણે આપણા જીવનો તરફ જોઈએ છીએ ત્યારે આપણને શેની ભૂખ છે વાલા? આજે ફક્ત આપણને દુનિયાની બાબતોની જ પડેલી છે. પ્રભુ તું મારો પરિવાર જોઈ લે છે, પ્રભુ તું મારા અભ્યાસને સાચવી લે છે, પ્રભુ તું મારી નોકરીના સ્થળે તું મને આશીર્વાદિત કરજે, પ્રભુ બીમારી આવી છે તું આવ અને પછી તું જતો રહે. વાલો, આપણે એવું જીવન જીવીએ છીએ કે પ્રભુ તું આવ અને પછી પાછો જતો રહે, તું મને સુખ સગવડ આપ્યા કર, તું મને સુખો આપ્યા કર, જો મને કોઈ પ્રશ્ન નથી, કોઈ સમસ્યા નથી, તું આવ અને તું પાછો જતો રહે. મારા પરિવારમાં પ્રશ્નો આવ્યા છે, એ પ્રશ્નો તું સોલ્વ કર અને પાછો જતો રહે. મારા ખેતીમાં પ્રશ્નો છે, તું સોલ્વ કર અને પાછો જતો રહે. બીમારી આવી છે, તું મને સાજાપણું આપ અને પછી પાછો તું સ્વર્ગમાં જતો રહે. એમાં અમે ખુશ છીએ, એમાં અમે ખુશ છીએ. વાલાઓ, પાપના કારણે આપણે ઈશ્વરને ગુમાવ્યા. આપણને ઈશ્વરના આશીર્વાદો જ જોઈએ છે, આપણને ઈશ્વર જોતા નથી. આ બહુ ભયંકર પરિણામો છે વાલાઓ. આપણે ઈશ્વર કરતા ઈશ્વરના આશીર્વાદોને વધારે સ્થાન આપીએ છીએ. પ્રભુ મારામાં સારામાં સારું ઘર હોય, નોકરી હોય, મારું તંદુરસ્ત શરીર હોય, મારું માનપાન હોય, અને મારા દિવસો સારામાં સારા જતા હોય, શાંતિ હોય, આટલું મને પૂરતું છે. તું દૂર રહેશે, તું મારાથી દૂર રહેશે એ મને ચાલશે, તું મને દૂર રહેશે, પણ તું ખાલી દુનિયાની બાબતો મને આપ્યા કરે ને. આમ વાલાઓ, આ જે બહુ માઠું પરિણામ એ આપણે ભોગવ્યા, પણ પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ ઈશ્વરની ભૂખ લઈને એ આપણા માટે આવ્યા, કે ન્યાયપણાની ભૂખ તથા તરસ છે એ તેઓને એ ધન્ય છે. વાલાઓ, આ જે દુનિયાની બાબતોની જે આપણે વાત કરી, આપણે દુનિયાની બાબતો એટલે કે ઈશ્વર સિવાયની દરેક બાબતો, તે સંપૂર્ણ સંતોષ એ આપણને આપી શકતી નથી. તમે સભા શિક્ષકનું પુસ્તક જુઓ તો જે સભા શિક્ષક સંપૂર્ણ જ્ઞાની, સંપૂર્ણ તો ના કહેવાય પણ ખૂબ જ જ્ઞાની સુલેમાન રાજાએ લખ્યું છે. ને આપણે જાણીએ છીએ સભા શિક્ષકનું તમે હાર્દ જુઓ ને તો સભા શિક્ષક એક બધી બાબતોમાં સંતોષ મેળવવાનો પ્રયત્ન કરે છે. એ શું કરે છે? સારામાં સારું ખાય છે, ખાય છે. આપણે જોઈએ તો ત્યાં કેટલી બધી ખોરાકી ત્યાં લખવામાં આવી છે, તેને જાત જાતનો એ સ્વાદ માણ્યો, પણ પછી એ કહે છે કે સ્વાદ એ સંપૂર્ણ એ સંતોષ અને આનંદ આપી શકતો નથી. એ પછી એ ધન કમાયો, નાણાં કમાયો, દુનિયાની બધી માલ મિલકત જેટલા સૌથી ધનાઢ્યા રાજાઓમાં એ સુલેમાનની ગણના થાય છે, પણ એ એવું કહી શક્યો સભા શિક્ષકના પુસ્તકમાં કે આ પણ એ વ્યર્થતાની વ્યર્થતા છે. એ જાતિયતાનું સુખ એ ભરપૂરીપણે માને છે. આપણે જાણે છે સુલેમાનની કેટલી બધી પત્નીઓ હતી, એ ભરપૂરીપણે એ સુખ માને છે, પણ સભા શિક્ષકમાં કહે છે કે એ પણ વ્યર્થતાની વ્યર્થતા વ્યર્થતા છે. કેમ કે સંપૂર્ણ સંતોષ આપી શકતો નથી, એ થોડા સમયનો આનંદ આપે છે, પણ એ સંપૂર્ણ આનંદ એ આપી શકતો નથી. એ તમારા સત્તા હોય, એ નાણાં હોય, એ જગ્યા હોય, એ જાતિયતા હોય કે બીજું કોઈ પણ જગતમાં તમે વિચારી શકો એવું સુખ એ તમને થોડા જ સમયનો એ આનંદ આપી શકે. તમે કહો કે પ્રભુ તું ખાલી મને આ જગ્યા પર મૂકી દે, અથવા આ વ્યક્તિ સાથે આ વ્યક્તિ તું મને આપી દે, આ વ્યક્તિ તું મને આપી દે તો મારી લાઈફ સેટ થઈ જાય, હું સુખી થઈ જઈશ. પણ ના વાલાઓ, સભા શિક્ષક ને આપણે પણ જાણીએ છીએ કે દુનિયાની કોઈ પણ બાબત એ આપણને એ થોડા સમયનો આનંદ તો આપે છે, પણ સંપૂર્ણતા આનંદ આપી શકતું નથી. એટલે જ સભા શિક્ષકનું જે હાર્દ છે તે આ પ્રમાણે છે કે મનુષ્ય આખું જગત મેળવે તો પણ એના હૃદયનો એક ખૂણો તો એ ખાલી જ રહે છે, અને એ ઈશ્વર જ એ જગ્યા ભરી શકે છે, અને આવું ઈશ્વરે જ એ રાખ્યું છે. ને આમ જ્યારે આપણને ઈશ્વરને માટે બનાવવામાં આવ્યા છે તો ઈશ્વર જ આપણને સંપૂર્ણતાનો આનંદ આપી શકે છે, પણ મનુષ્ય જાત તરીકે પાપના પરિણામના કારણે આ સભાનતા આપણે ગુમાવી બેઠા છે. આપણે બીજી બધી બાબતોની પાછળ આંધળી દોટ મૂકીએ છીએ, અને વાલાઓ કે જે સંપૂર્ણ સંતોષ, સંપૂર્ણ આનંદ એ આપણને આપી શકતી નથી. ઘણી બધી વાર વ્યક્તિનું આખું જીવન એ પૂરું થઈ જાય છે વાલાઓ આ જ વસ્તુઓની પાછળ દોડવામાં, અને એને ખબર બી પડતી નથી કે ભાઈ આ તો બહુ સામાન્ય કક્ષાની વસ્તુઓ છે, જે મહત્વનું છે, જેના માટે મને બનાવ્યો છે, મને ઈશ્વરને માટે બનાવ્યો છે, ને ઈશ્વર તો એ જીવનથી એ દૂર જ રહી જાય છે. ને આમ આખું બાઇબલ વારંવાર
વારંવાર એ ઈશ્વર તરફ એ આપણને લાવે છે, ઈશ્વર તરફ એ આપણને લાવે છે. તો આમ ભલાઓ પાપના કારણે આપણી જે સમજ છે તે દૂષિત થઈ ગઈ છે અને સમજમાં ઘણી બધી વાર વ્યક્તિ પોતાનું આખું જીવન પણ ગુમાવી બેસે છે. પણ એ માન પાછળ, એ ખેતી પાછળ, એ નોકરી પાછળ, એ પરિવાર પાછળ, એની પાછળ જ પડેલો રહે છે. ભલાઓ આ બાબતો ખૂબ જ મહત્વની છે જીવનમાં. પરિવાર, ખેતી, નોકરી, માન સન્માન, ઈચ્છાઓ, બધું જ મહત્વનું છે. પણ ભલાઓ આપણને ઈશ્વરને માટે બનાવવામાં આવ્યા છે. વેસ્ટ મિનિસ્ટર કેટેગિઝમ જે આપણું વિશ્વાસ નામનું છે તેના 100 પ્રશ્નોમાંથી પહેલો જ પ્રશ્ન એવો પૂછવામાં આવ્યો છે કે મનુષ્ય જીવનને પૃથ્વી પર શા માટે જન્મ આપ્યો. તેના પ્રશ્નના પહેલા જ જવાબમાં આપે છે કે મનુષ્યને પૃથ્વી પર બનાવવાનો હેતુ એ આપણને ઈશ્વરને માટે બનાવવામાં આવ્યા છે. અને જ્યાં સુધી આપણે ઈશ્વરની પાસે આવતા નથી, ઈશ્વરની સાથે ઘનિષ્ઠતાથી જોડાતા નથી, ત્યાં સુધી એ આપણા જીવનનો હેતુ એ પરિપૂર્ણ થતો નથી. પણ ભલાઓ આ પાપના કારણે આપણે ફક્ત આ જ બાબતો સુધી સીમિત રહે છે. ઈશ્વરને તો આપણે જોતા જ નથી. ઈશ્વર તું આવ અને જતો રહે, તું આવ અને મને જતો રહે. પણ ભલાઓ અહીંયા પ્રભુ યેશુ ખ્રિસ્ત કહી રહ્યા છે, બહુ મોટો ખજાનો પ્રભુ યેશુ ખ્રિસ્તે લઈને આવ્યા છે. પ્રભુ યેશુ ખ્રિસ્ત એવું કહી રહ્યા છે કે જેઓને ન્યાયપણાની ભૂખ તથા તરસ છે તેઓને ધન્ય છે. વાલાઓ ન્યાયપણો શબ્દ બાઇબલમાં ખૂબ જ એ બ્રોડવેમાં એ વપરાયો છે. બહુ છૂટથી એ ન્યાયપણો શબ્દ વારંવાર તમે બાઇબલમાં જોઈ શકો. વાલાઓ તમે ન્યાયપણો શબ્દ એ બહુ ઈશ્વર વિદ્યાનો બહુ મહત્વનો શબ્દ છે. તમે જો ન્યાયપણાને એક શબ્દમાં સમજવા માંગતા હો તો ન્યાયપણો એટલે કે માપદંડ, ન્યાયપણું એટલે કે માપદંડ, ધારાધોરણ અને માપદંડ એ સમાનાર્થી શબ્દ છે. ન્યાયપણું એટલે કે માપદંડ અથવા ધારાધોરણ. કેવું ધારાધોરણ? કે જે ઈશ્વર માંગે છે એને ન્યાયપણું કહેવાય. ઈશ્વર જે ધારાધોરણ માંગે છે તેને ન્યાયપણું કહેવાય. અને આમ આ જે ન્યાયપણું શબ્દ છે એ સુવાર્તાની સાથે ખૂબ જ નજીકથી સંકળાયેલો છે. સુવાર્તા અને ન્યાયપણું એ ખૂબ જ એ નજીકથી જોડાયેલા છે. આપણા માટે ખરાબ સમાચાર એ છે કે મનુષ્ય જાત પોતાના ન્યાયપણાથી એ પોતાની રીતે ઈશ્વરના ન્યાયપણાને એ પહોંચી શકતો નથી. પોતાના સારા કાર્યોથી એ ઈશ્વરના માપદંડને એ પહોંચી શકતો નથી. એટલા જ માટે શુભ સમાચાર સુવાર્તા એ છે કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ પોતે આવ્યો છે એનું ન્યાયપણું લઈને. આપણે ઈશ્વરના માપદંડોને પહોંચી શકતા નથી, પણ પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ રાખીને એ પ્રભુ ઈસુ ખ્રિસ્તના ન્યાયપણા દ્વારા, પ્રભુ ઈસુ ખ્રિસ્ત જે ન્યાય જે ધારાધોરણ એ ઈશ્વરનું ધારાધોરણ હતું, એ ધારાધોરણ એ ન્યાયપણું આપણને આપે છે. અને એ ધારાધોરણ પ્રમાણે એ આપણે ઈશ્વરની આગળ ન્યાયી ઠરીએ છીએ. તો વાલાઓ પ્રભુ ઈસુ ખ્રિસ્ત અહીંયા એવું કહી રહ્યા છે કે જેઓને ઈશ્વરના ધારાધોરણ જાણવાની ઈચ્છા છે. કોને જાણવાની ઈચ્છા છે? ન્યાયપણું એટલે કે જેઓને ઈશ્વરના માર્ગો, ઈશ્વર કઈ રીતે કામ કરે છે, ઈશ્વરને શું પસંદ છે એ બધું જાણવાની જેઓની ઈચ્છા છે, ભૂખ અને તરસ છે, તેઓને ધન્ય છે. વાલાઓ ઈશ્વરના માપદંડ જાણવા, ઈશ્વરના ધારાધોરણ જાણવા એટલે કે ઈશ્વરને જાણવા, બરાબર ને? ઈશ્વરના માર્ગોને જાણવા એટલે ખુદ ઈશ્વરને જાણવા. એટલે પ્રભુ યેશુ ખ્રિસ્ત એવું કહી રહ્યા છે કે જેઓને ઈશ્વરને જાણવાની એટલે કે જેઓને ઈશ્વરની ભૂખ છે તથા તરસ છે તેઓને ધન્ય છે. જેઓને ઈશ્વરની ભૂખ તથા તરસ છે તેઓને ધન્ય છે. અને વાલાઓ જે ભૂખ તથા તરસ જે ગ્રીક ભાષામાં લખ્યું છે તે ભૂખ અને તરસ એ સંપૂર્ણ સંતોષ એવું લખવામાં આવ્યું છે. ત્યાં ખૂબ સરસ ઉદાહરણ આપવામાં આવ્યું છે અને આપણા ભારતીય સંદર્ભમાં બહુ સારું લાગુ પડે. તમે જો પ્રાણીઓમાં બકરું જુઓ, બકરું તો બકરાની જે ચારિત્ર છે એ બકરું કોઈ દિવસ એ ધરાય નહીં. એ બકરું હંમેશા એ ભૂક્યું ને ભૂક્યું રહે. તમે એને ગમે તેટલું ખવડાવો પણ જો તમે એને પાછું જો ઘાસ દેખાડો તો એ બકરું ખાવાને આવશે જ. પણ અહીંયા પ્રભુ યેશુ ખ્રિસ્ત જે ભૂખ અને તરસ સંતોષ આપશે તે વાત એ કરે છે કે તમને સંપૂર્ણ સંતોષ આપવામાં આવશે. થોડું ધરાવવામાં નહીં આવે પણ તમને એ સંપૂર્ણ એ પ્રભુ યેશુ ખ્રિસ્ત એ તૃપ્તિ આપશે. તો પ્રભુ યેશુ ખ્રિસ્ત બીજા શબ્દમાં કહી રહ્યા છે કે જેઓને ઈશ્વરને જાણવાની તીવ્ર ઈચ્છા છે, જેઓને ઈશ્વરની તલબ છે તેઓને ધન્ય છે. જેઓને ઈશ્વરની તલબ છે, ઈશ્વરની ઈચ્છા છે તેઓને ધન્ય છે. વાલાઓ આજે જગતમાં એ સત્તાની ઈચ્છાથી ભરપૂર છે આખું જગત. ટોળાને ટોળા છે જેમને સત્તાની ભૂખ છે, ટોળાને ટોળા છે જેમણે પૈસાની ભૂખ છે, ટોળાને ટોળા છે જેને માનની ભૂખ છે. એ હજારો કરોડો લોકો છે જેમને પોતાના માન સન્માનની ભૂખ છે, હું જગતમાં સારું જેવું એની ભૂખ છે. પણ વાલાઓ બહુ ગણ્યા ગાંઠિયા બહુ ઓછા લોકો છે જેમને ઈશ્વરની ભૂખ આપવામાં આવે છે.
ઈશ્વર પોતાની ભૂખ એ બધાને આપતો નથી વાલાઓ, જેને ઈશ્વરની પડેલી ના હોય તેને ઈશ્વર એ પોતાની ભૂખ એ આપતો નથી. બાઇબલમાં પણ કર્યું છે, લખવામાં આવ્યું છે કે તમારા મોતી એ ભૂંડોની આગળના વેરો, જેને કિંમત નથી તેને એ ઈશ્વર એ પોતાની ભૂખ એ આપતા નથી, પોતાની ભૂખ એ આપતા નથી. તો વાલાઓ, આપણે ઈશ્વરની એ ઈચ્છા રાખીએ, ઈશ્વરની એ ઈચ્છા રાખીએ. આપણા માટે સૌથી મોટો આશીર્વાદ, સૌથી મોટો આશીર્વાદ એ છે કે પ્રભુ યેશુ ખ્રિસ્ત કહી રહ્યા છે કે જો તમને ઈશ્વરની ઈચ્છા છે, ઈશ્વરની તીવ્ર ઈચ્છા છે, તો હું પોતે એ ઈચ્છાને તૃપ્ત કરીશ. આના કરતાં મોટું માન અને સન્માન એ આપણું શું હોઈ શકે? ખુદ ઈસુ તૈયાર છે ઈશ્વરની ભૂખ અને તરસ તમારી સંતોષવાની માટે. વાલાઓ, ગુજરાત સમાચારમાં હું એક લેખ વાંચતો હતો, તેમાં એક સાધુની વાત એ લખવામાં આવી હતી. એ સાધુ કે એ કાશ્મીરમાં જઈને એ તપસ્યા કરે છે અને એ ઈશ્વરને પામવાને માટે એ તપસ્યા કરે છે. 10 વર્ષ એ સાધુને થઈ ગયા છે અને એમના શરીર ઉપર એક જ વસ્ત્ર છે, એક જ વસ્ત્ર છે. અને પ્રેસ રિપોર્ટર એમની પાસે જઈને પૂછે છે કે તમે આટલું બધું ઘનઘોર તપ કેમ કરો છો? અને તે કહે છે કે હું ઈશ્વરને મેળવવાને માટે હું તપ કરું છું. વાલાઓ, રિપોર્ટર એવું કહે છે કે બેટા, કેટલા બધા ગરમ કપડાં પહેર્યા છે તો પણ મને ઠંડી લાગે છે, પણ તમે આવા બરફમાં તમે તો એક જ વસ્ત્ર પર છો, તો તમને ઈશ્વર મળ્યા? સવાલ પૂછે છે, તમને ઈશ્વર મળ્યા? ત્યારે એ વ્યક્તિ હસતા હસતા જવાબ આપે છે કે અરે ભાઈ, આટલામાં ઈશ્વર ના મળે, આટલા નાના તપથી ઈશ્વર પ્રસન્ન ના થાય. તેઓ કહે છે કે મારી સાથે અમે 2 મિત્રો અહીંયા આવ્યા હતા, પણ 1 મિત્ર ઠંડીના કારણે એ મૃત્યુ પામ્યો, પણ હું હજુ પણ ટકી રહ્યો છું. આમ વાલા, આપણે જોઈ શકીએ છીએ કે જગતમાં કેટલા બધા લોકો છે, તેમને પણ ઈશ્વરની ભૂખ છે, પણ તેઓ ઊંધા માર્ગે એ દોડી રહ્યા છે, એ જાત જાતના પ્રયત્નો એ કરી રહ્યા છે. પણ પ્રભુ યેશુ ખ્રિસ્ત અહીંયા પોતે કહી રહ્યા છે, હું તમને સંતોષ આપીશ, હું તમને તૃપ્તિ આપીશ. અને એટલા માટે જ એ પ્રભુ યેશુ ખ્રિસ્ત આવ્યા હતા કે ઈશ્વરને આપણા પાસે લઈને આવ્યા, એ સફળતા એ લઈને આવ્યા નહોતા. જેવી જગત ધારે છે માન સન્માન રૂપિયા સત્તા, એ પ્રભુ યેશુ ખ્રિસ્ત લઈને નહોતા આવ્યા. આ તો બહુ હલકી બાબતો કહેવાય, માનો બધું જે સૌથી મહત્વની બાબત છે કે જે ઈશ્વર, જેના માટે ઈશ્વરે આપણને ઈશ્વરને માટે બનાવ્યા છે, અને જ્યાં સુધી આપણે ઈશ્વરમાં મેળવાતા નથી ત્યાં સુધી આપણું જીવન અધૂરું જ રહે છે. અને પાપના કારણે ઈશ્વરે દૂર થઈ ગયા હતા, પણ પુત્ર પ્રભુ યેશુ ખ્રિસ્ત એ આપણા માટે એ પિતાની ભેટ લઈને એ આવ્યા છે. તો શું વાલાઓ, આજે એ આપણાને આપણે ઈશ્વરની ભૂખ રાખીશું ખરા? વાલાઓ, મેં પહેલાં કીધું તેમ પાપના કારણે આપણી પાસે એ ભૂખ એ છીનવાઈ ગઈ છે. વાલાઓ, આવો ને ઈસુની પાસે માંગીએ. ઓ ઈસુ, તું મને ધન દોલત નહીં આપશે તો ચાલશે, ઓ પ્રભુ તું મારી ઈચ્છા પ્રમાણે નહીં કરશે તો ચાલશે, પણ પ્રભુ તું મને ઈશ્વરની ભૂખ આપ, ઈશ્વરની ભૂખ આપ. વાલાઓ, ઈશ્વરની ભૂખ, ઈશ્વર મળશે કે ના મળશે તો પછીની વાત છે, પણ ફક્ત જો તમને ઈશ્વરની પણ ભૂખ છે ને તો તમને ધન્ય છે, ભૂખ તથા તરસ છે. જો તમને તીવ્ર ઈચ્છા છે, ઈશ્વરની તલબ છે, તો તમને ધન્ય છે. કેમ કે ઈસુ કહે છે કે હું પોતે એ ભૂખ તથા સંતોષ હું તમારી તૃપ્ત કરીશ. વાલો, છેલ્લો એક સુવિચાર, એક કોટ કહીને હું મારું બનન બંધ કરીશ. 4th સદીના એક ઈશ્વર વિદ્યા વેત્તાએ આ સુવિચાર કોટ આપ્યો હતો. તે આ પ્રમાણે કહે છે કે ઈશ્વરના પ્રેમમાં પડવું એ સૌથી મોટો રોમાન્સ છે. ઈશ્વરને શોધવા એ સૌથી મોટું એડવેન્ચર છે. સૌથી મોટું એડવેન્ચર છે. ને ઈશ્વરને પામી લેવા, ઈશ્વરને મેળવી લેવા એ મનુષ્ય જીવનની સૌથી મોટી સફળતા છે. સૌથી મોટી સિદ્ધિ છે. હું ફરીવાર બોલીશ, ઈશ્વરના પ્રેમમાં પડવું સૌથી મોટો રોમાન્સ છે. ઈશ્વરને શોધવું એ સૌથી મોટું એડવેન્ચર છે. ઈશ્વરને પામી લેવા એ મનુષ્ય જીવનની સૌથી મોટી સફળતા છે. આજે આપણો ઈશ્વર એ પ્રભુ યેશુ ખ્રિસ્તમાં અધીરો છે આપણને ભૂખ સંતોષવાની માટે. પણ શું આપણને ભૂખ છે ખરી? આપણને ભૂખ તથા તરસ, આપણને તીવ્ર ઈચ્છા છે ખરી? આપણને ઈશ્વરની ભૂખ તથા તરસ છે ખરી? વાલાઓ, આવો, જે બાબતો આપણને સદાકાળનો આનંદ આપતી નથી, ખેતી, નોકરી, માન સન્માન, પરિવાર, ઈશ્વર સિવાયની બધી બાબતો ખૂબ જ મહત્વની છે, પણ ઈશ્વરનું સ્થાન એ ઈશ્વરનું સ્થાન છે. વાલાઓ, ઈશ્વરના માટે આપણને બનાવવામાં આવ્યા છે, ને ઈશ્વર એ તૈયાર છે એમની ભૂખ સંતોષવાની માટે. તો આવો વાલાઓ, આપણે પ્રાર્થના કરીએ કે ઓ પ્રભુ યેશુ ખ્રિસ્ત, તું મને
तारी भोग तथा तरस आप मने पिता नी मने त्रिएक ईश्वर ने भोग तथा तरस आप मने तुझ ये भोग तथा तरस तू संतोष दे तुझ ये भोग तथा तरस संतोष ए व्याव आपरे प्रार्थना करिए जे उने न्यायपणानी भोग तथा तरस छे ते उने धन्य छे ते आशीर्वादित छे तेना पर ये ईश्वर राजी छे वालाओ जे उने ईश्वर ने जाणवानी ईश्वर ने तीव्र इच्छा छे ते उने धन्य छे केम के तेओ धराशे खुद ईसु आपणो प्रभु तेओने तृप्ति आपसे आपणने आपणो प्रभु ए तृप्ति आपसे अने आपणने ए प्रभुनी भूख तथा तरस मळे ए जाओ आपणे प्रार्थना करीए आवो आपणे प्रार्थना करीए प्रभु ईसु ख्रिस्त तमारा बाळको तरीके अमे तमारा चरणोमां आवे छे परमेश्वर पिता मनुष्य जात तरीके अमारी समझ एक खंडित थई गईली छे अमारी भूख एक खंडित ए दूषित थई गईली छे अमने जगतना वानानी भूख छे અમને ઈશ્વરના આશીર્વાદોની ભૂખ છે પણ અમને ઈશ્વરની ભૂખ નથી ઓ પ્રભુ ઈસુ ખ્રિસ્ત તમે સ્વર્ગનું રાજ્ય અમારા પાસે લઈને આવ્યા છો ઓ ઈસુ તમે અમને ઈશ્વરની ભૂખ આપો બીજા બધી બાબતો કરતાં અમારો ઈશ્વર એ અમારો સર્વોચ્ચ આનંદ હોય ઈશ્વરે અમારી ભૂખ અને તરસ હોય ઈશ્વરે અમારી તીવ્ર ઈચ્છા હોય એવી ઈચ્છા તમે આપો ઓ ઈસુ તો ઈચ્છા તું અમને આપ અને ઈચ્છા એ તમે જ સંતોષો અમને તૃપ્તિ આપો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પિતા ઇસરાયલની પ્રજાની જેમ આજે પણ અમારી પણ પરિસ્થિતિ એવી જ છે અમે પણ એ ઘણી બધી વાર સતાવણીનો સામનો કરી રહ્યા છે ત્યારે પિતા આજે તમે ફરીવાર અમારું ધ્યાન એ સતાવણી પરથી પોતાની જાત પરથી લઈને એ સ્વર્ગ તરફ અમારા પિતા તરફ વાળવા માંડો છો તારે પિતા એ અમારી સમજને અમારી ભૂખને ઈશ્વર પિતામાં ઓ પરમેશ્વર પિતા તમે વાળો ઈશ્વરની ભૂખ અમને આપવામાં આવે અને પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં અમને તૃપ્તિ આપવામાં આવે એવી અમે પ્રાર્થના કરીએ છીએ માન મહિમા ગૌરવ તમને આપતા પ્રાર્થના પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં માંગીએ છીએ આમેન થેન્ક યુ या मरूं वो तेरे लिए
तू है, मेरे जीने का कारण तू है, मैं जीऊं तू है, मेरे जीने का कारण तू है, मैं जीऊं या मरूं वो तेरे लिए है, तू मेरा प्रभु, मेरे जीवन का मकसद तू है, मेरे जीने का कारण
मददगार भेजूं, तुझे अनाथ भी ना छोड़ूं, एक मददगार भेजूं। यीशु के सिवा ये कब है बात कही किसने, यीशु के सिवा ये कब है बात कही किसने। जहाँ दो या तीन जमा हो मैं हाजिर हूँ, जहाँ दो या तीन जमा हो मैं हाजिर हूँ। दस्तक वो देता है चाहे हर दिल में आना, दस्तक वो देता है चाहे हर दिल में आना। भरता उसको रूह से अपनी जिसने उसे जाना, भरता अपनी जिसने उसे जाना। जिसका बने है माली वो कलियां लगे खिलने, जिसका बने है माली वो कलियां लगे खिलने। जहां दो या तीन जमा हो मैं हूँ हाजिर, जहाँ दो या तीन जमा हो मैं हूँ हाजिर में। हशमत जिसकी उसकी करे तमजीद, इज्जत दौलत हशमत जिसकी उसकी करे तमजीद। रूके शोले पर से जब फिर बदन लगे जलने, रूके शोले पर से जब फिर बदन लगे जलने। जहाँ दो या तीन जमा हो मैं हूँ हाजिर में, जहाँ दो या तीन जमा हो मैं हूँ हाजिर में। कितना हसीन वादा ये किया खुदावंद ने, कितना हसीन वादा ये किया खुदावंद ने। जहाँ दो या तीन जमा हो मैं हूँ हाजिर ने, जहाँ दो या तीन जमा हो मैं हूँ हाजिर ने, जहाँ दो या